સક્સેસ ઇઝ નેવર ઓવરનાઇટ. સિદ્ધિ છે એ ક્યારેય રાતોરાત કોઈને મળતી નથી, અને રાતોરાત સિદ્ધિ મેળવવાના પ્રયત્નમાં જ તણાવ આવે છે. રાતોરાત સિદ્ધિ મેળવવાના સપનામાં જ અનૈતિક અને અપ્રામાણિક બધી પ્રક્રિયાઓ થાય છે. તું જેની ઈર્ષા કરે છે કે હું આના જેવો થઈ જઉં, એ 20 વર્ષે ત્યાં પહોંચ્યો છે, તને હજી અહીંયા 2.5 વર્ષ જ થયા છે મિલન મોલમાં. એ 20 વર્ષથી આ ધંધો કરે છે, એને ઘણી બધી ઉતાર ચઢ જોઈ લીધી. તને એમ થાય કે રાતોરાત હું એના જેવો થઈ જાઉં અને બે વસ્તુ આમ ગોઠવી લઉં, બે વિચાર આમ કરી લઉં, બે સોદા આમ મારી લઉં, અને પેલા બે વ્યક્તિને આમ મળી લઉં, અને એનું જે ખોટું છે હું કોકને કહી દઉં, ને પછી હું એનો ધંધો આમ લઈ લઉં. એ બનવાનું નથી. કદાચ બનશે તો નાના પાયે થોડુંક બનશે, મોટું તો બનશે જ નહીં, અને કદાચ મોટું બનશે તો એનાથી વધારે તારી પાસેથી જતું રહેશે. એવું કોક મોટું તારી ઉપર કોક બનાવશે, કારણ કે આ ક્રમ છે કુદરતનો. તે ખોટું ક્યાંકથી લીધું એટલે તારું કોક લઈ જવાનું, એ સિદ્ધાંત છે પૃથ્વી પર. ધ વર્લ્ડ ઇઝ રાઉન્ડ, ઇટ હેઝ નો કોર્નર્સ, સો ઇટ ડઝ નોટ હેઝ ધ પ્લેસ ટુ કીપ યોર રોંગ્સ. પૃથ્વી ગોળ છે, ગોળ હોય એમાં કોઈ ખૂણો ના હોય, અને ખૂણો ના હોય એટલે તારું ખોટું ક્યાંય સંઘારવા માટે એની પાસે જગ્યા નથી. એટલે પુરુષાર્થ આપણે દરેક કરીએ એમાંથી જ આપણને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ખોટું કરીને કોઈ મોટું થયું નથી અને થશે નહીં, આ સિદ્ધાંત લઈને જજો. પ્રવચનમાં કદાચ ઘણી બધી વાતો તમે સાંભળશો, બધી તો તમને બરાબર યાદ નહીં રહે, પણ અમુક આવા સિદ્ધાંતો ચોક્કસ યાદ રાખજો કે ખોટું કરીને કોઈ મોટું થયું નથી, થશે પણ નહીં, અને કદાચ કોઈક થોડું ઘણું મોટું થઈ પણ ગયું ખોટું કરીને તો બહુ ખરાબ રીતે પાછું નીચે આવશે. એટલે હંમેશા પુરુષાર્થથી જ વ્યક્તિ આગળ વધે છે. શુભ સંકલ્પ હોય, દ્રઢ નિષ્ઠા હોય, કરી છૂટવાની એક તમન્ના હોય, અને પોતાના બાહુબળ પર આગળ વધવાની શ્રદ્ધા હોય, એ જ વ્યક્તિને સફળતા પ્રાપ્ત થાય છે. તમે ગોડ ગિફ્ટેડ હોય, ટેલેન્ટેડ હોય, બુદ્ધિશક્તિ આવડત હોય, હોશિયારી હોય, કદાચ ધંધા કરવા માટે નાની મોટી આર્થિક વ્યવસ્થા પણ હોય પરિવારમાંથી, સગાવાલામાંથી, મિત્રોમાંથી, પણ છતાંય તમે જો નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ ના કરો તો તમે આગળ ન વધી શકો. અને સાતત્યમાં હોવું જોઈએ. સચિન તેંડુલકર આટલા મોટા ક્રિકેટર, ગોડ ગિફ્ટેડ ટેલેન્ટ કહેવાય, 100 ઇન્ટરનેશનલ ટર્ન્સ કર્યા છે એમણે ક્રિકેટમાં. સચિન તેંડુલકરે જ્યારે 20 વર્ષ ઇન્ટરનેશનલ ક્રિકેટના પૂરા કર્યા ત્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મુંબઈ એમની એક ઇન્ટરવ્યુ લીધો હતો અને એક સપ્લિમેન્ટ તૈયાર થઈ હતી. એમને પૂછવામાં આવ્યું કે વોટ ઇઝ ધ સિક્રેટ ઓફ યોર સક્સેસ, તમારી સિદ્ધિનું રહસ્ય શું છે. ત્યારે એમણે પણ ખાલી પુરુષાર્થ નહીં પણ પુરુષાર્થમાં સાતત્ય, એમણે કહ્યું કે 20 વર્ષમાં મારા જીવનમાં એક પણ દિવસ એવો નથી કે જ્યારે સવારે 6 વાગે હું ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પહોંચીને મેં મારી પ્રેક્ટિસ ચાલુ ના કરી હોય. ફર્સ્ટ આઈ ફેસ 500 ડિલિવરીઝ, 500 ડિલિવરી હું ફેસ કરું પછી જ બીજો કોઈ પ્રવૃત્તિ કરું. ત્યારે ઇન્ટરવ્યુઅર હોશિયાર હતા, એમણે પૂછ્યું કે આગલા દિવસે તમે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો શું, બીજે દિવસે ચાલો આપણે રિલેક્સ રહીએ, કારણ કે સારા ફોર્મમાં હોય, સારા નિકમાં હોય. સચિન તેંડુલકર બોલ્યા કે આગલા દિવસે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો પણ બીજે દિવસે સવારે 6 વાગે નેટ ઉપર પહોંચી જવાનું અને 500 બોલ ફેસ કરવાના. ત્રીજો પ્રશ્ન પત્રકારે પૂછ્યો કે કોઈ તમને એવું મન ન થાય કે મેં સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી છે તો ન્યૂઝપેપરમાં મારા ફોટોગ્રાફ્સ આવ્યા હશે, સારી સારી કેપ્શનમાં બધી લાઈન લખાણી હશે, કદાચ 2-4 બીજા ક્રિકેટરોએ મારી સદી વિશે કંઈક અભિપ્રાયો આપ્યા હશે, તે તમને આમ મન લલચાઈ ન જાય. ત્યારે સચિન બોલ્યા કે એવું મન જો લલચાવીએ ને તો પ્રેક્ટિસ રહી જાય, અને પ્રેક્ટિસ રહી જાય તો બીજા દિવસની રમત ઉપર અસર થાય.